गुड मॉर्निंग चिल्ड्रन, फरी पाछा आपणे फ्रॉम राजकुमार कॉलेज आर्ट सब्जेक्ट माटे। आजना आर्ट में आपणे ड्रॉइंग करवानी छे। सेनी ड्रॉइंग करशुं आपणे? बोट, सी वेव्स ओर सी, कोकोनट ट्रीज एंड सन छे ने, सरस मजानुं ड्रॉइंग। तो आजना आर्ट में आपणे आ ड्रॉइंग करवानुं छे। तो रेडी छो बधा ड्रॉइंग माटे? ओके। आ ड्रॉइंग माटे आपणे जोशे पेन्सिल इरेजर अने कलर करवा माटे क्रेयोन बॉक्स। सो स्टार्ट करशुं आपणे? ओके। सौथी पहेला तमारे शुं करवानुं छे, आपणा ड्रॉइंग माटे तमारे અહીંયા પહેલાં સી વેવ્સ બનાવવાના છે। ઓકે, તો આવી રીતે તમે સરસ મજાના સી વેવ્સ બનાવો। એની અંદર પણ તમે સરસ મજાનું વોટર બોડી બનાવો। હવે આપણે બોટ બનાવશું। તમને સાદી બોટ પણ બનાવી શકો છો। આપણે અહીંયા થોડી સરસ મજાની આર્ટિસ્ટિક બોડી લીધી છે। ઓકે, તો આ છે આપણી બોટ। બોટમાં ઉપર આવી રીતે ટ્રાયંગલ શેપ કરવાનો છે, પછી એને આવી રીતે બીજો શેપ આપવાનો। નાઇસલી ડ્રોઈંગ કરવાનું છે। ઓકે, આવી રીતે તમે નાનો એવો ફ્લેગ પણ બનાવી શકો છો। તો બની ગઈ તમારી બોટ। એમાં તમે બીજી પણ પેટર્ન્સ કરી શકો છો। હવે આપણે એમાં કોકોનટ ટ્રી બનાવશું। તો આ છે તમારા કોકોનટ ટ્રી, એના મોટા લીફ બનાવવાના આવી રીતે। બની ગયું? હવે એવી જ રીતે આ સાઈડ બીજું કોકોનટ ટ્રી। તો આ છે આપણા કોકોનટ। હવે ઉપર તમે અહીંયા સન બનાવી શકો છો। હવે આ આખા ડ્રોઈંગને તમારે સરસ મજાનું આઉટલાઈન કરવાનું છે। તો બ્લેક કલરથી આપણે આઉટલાઈન આપશું। વોટર બોડીમાં તમે બ્લેક કલરથી આઉટલાઈન ન આપવી હોય તો ડાર્ક બ્લુ કલરથી પણ આઉટલાઈન આપી શકો છો। ઓકે, તો આ વોટર બોડી છે, એમાં તમે ડાર્ક બ્લુ કલરથી આઉટલાઈન આપી શકો છો। તો આવી રીતે બધી ડ્રોઈંગમાં તમારે સરસ મજાની આઉટલાઈન આપવાની છે। તો હવે તમારે આવી રીતે બધા ફીચર્સમાં આઉટલાઈન કરવાની છે। પછી આપણે ક્રેયોનની મદદથી સરસ મજાના કલર કરવાના છે। લાઈક વોટર બોડી છે તો આપણે એમાં આવી રીતે સ્કાય બ્લુ કલર કરશું। તો આવી રીતે તમારે સરસ મજાના કલર કરવાના છે। વોટર હંમેશા એક્વા કલર એટલે કે બ્લુ કલરનું હોય, એમાં આપણા સ્કાયનું રિફ્લેક્શન પડે એટલે એમાં સરસ મજાનો આવો બ્લુ કલર લાઇટ લાઇટ કરવાનો, એટલે
તમારું ડ્રોઈંગ સરસ લાગે છે ને, સરસ મજાનું વોટર બોડી. તો આવી રીતે તમારે સરસ મજાનો બ્લુ કલર કરવાનો. પછી બોટમાં તમને ગમે એવો કલર તમે કરી શકો છો. તો મને યલો કલર ગમે છે તો હું બોટમાં યલો કલર કરીશ. તો આવી રીતે તમારે સરસ મજાનો કલર કરવાનો છે. ફાઇન, ઓકે. થોડુંક ડાર્ક કરો એટલે તમને કલર જોવો પણ ગમે અને થાય પણ સરસ. તો આપણી બોટ થઈ ગઈ. હવે બોટમાં ઉપરનો જે પાર્ટ છે એમાં પણ તમને ગમે એવા સરસ કલર કરવાના. કોમ્બિનેશન પણ સરસ તમે એમાં આપી શકો છો. તો આવી રીતે આપણે એમાં ડબલ કલરથી સારું એવું કોમ્બિનેશન કરી શકીએ. તો આ છે આપણું સરસ મજાનું કોમ્બિનેશન. તો આવી રીતે તમારે પણ સરસ કલર કરવાના છે. આ આપણે એક ડિઝાઇન બનાવી છે જેને ગુજરાતીમાં શર્ટ કહેવાય. વહાણ હોય ને બોટ, એના શર્ટ કહેવાય. ઓકે, જે કાપડનું બનેલું હોય. તો આવી રીતે સરસ કલર કરવાનો. પછી આપણે લીફમાં કલર કરશું. લીફમાં ચિલ્ડ્રન મેં ડાર્ક ગ્રીન આઉટલાઇન કરી છે એટલે તમે પોપટી પેરેટ કલર કરશો તો પણ સરસ લાગશે. આવી રીતે તમારે સરસ મજાના લીફ પણ તૈયાર થઈ ગયા. કોકોનટ ટ્રી ઊંચા ઊંચા હોય હે ને, દરિયા કિનારે આપણને વધારે જોવા મળે છે અને બધાને કોકોનટનું પાણી પીવું પણ ગમે એટલે આવી રીતે સરસ મજાના કોકોનટ ટ્રીઝના લીફને તમારે કલર કરવાનું. તો આ આપણા કોકોનટ ટ્રીના લીફ તૈયાર થઈ ગયા. પછી તમારે નાઇસલી ફિનિશિંગ કરવાનું. હા, ક્યાંય કલર રહી જવો જોઈએ નહીં. હવે સ્ટેમ કેવા કલરની હોય કોકોનટ ટ્રીની? તો બ્રાઉન કલરની. તો આપણે એમાં સરસ મજાનો બ્રાઉન કલર કરવાનો છે. આવી રીતે બ્રાઉન કલર કરો. હવે સનમાં તમારે યલો કલર કરવાનો અને આ સનના જે રેઝ છે એમાં પણ તમે આવી રીતે શેડો આપી શકો છો યલો કલરનો. આપણે ઓરેન્જ કલરની આઉટલાઇન દીધી હતી એટલે સન થોડો હાઇલાઇટ થાય. અને આ જે ધજા બનાવી છે, જે ફ્લેગ બનાવ્યો છે, એમાં પણ તમે તમારી ચોઈસનો કલર ભરી શકો છો. તો આ આપણું સરસ મજાનું ડ્રોઈંગ રેડી છે. ચિલ્ડ્રન, તમારે પણ આવી જ રીતે બોટ, સી અને કોકોનટ ટ્રીઝ બનાવવાના છે. તો થઈ ગયું રેડી તમારું સરસ મજાનું ડ્રોઈંગ. ઓકે, તો હવે આવી જ રીતે તમારે ડ્રોઈંગ બનાવવાનું છે. મેં અહીંયા તમારા માટે એવું સેમ ડ્રોઈંગ તૈયાર કરીને રાખ્યું છે. તો બેયમાં કોમ્બિનેશન મેં સરખું જ રાખ્યું છે. તો તમારે સરસ મજાનું આવું ડ્રોઈંગ બનાવવાનું છે. આઈ હોપ તમને આ ડ્રોઈંગ ગમ્યું હશે. સો એન્જોય યોર સેલ્ફ ચિલ્ડ્રન. થેન્ક યુ.